જય ભૂરખિયા હનુમાનજી મહારાજ. મિત્રો, બેડા ગામની આંગણે પૂજ્ય શ્રી હનુમાનજી મહારાજ જેને ભૂરખિયા દાદા કહેવાય છે, તેમની હનુમાન જયંતિ નિમિત્તે બટુક ભોજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હોય તેમાંના દ્રશ્યો છે. આ બેડાનો આશ્રમ છે, શ્રી રામનાથ આશ્રમ કહેવાય છે. મિત્રો, અહીંયા કોઈ પણ નાનો મોટો પ્રસંગ હોય તો સમસ્ત બેડા ગામના શ્રદ્ધાળુઓ, ભાવિક ભક્તો, બહેનો, માતાઓ પૂર્ણ ભાવથી, શ્રદ્ધાથી, સમર્પણ ભાવથી જે સેવા આપી રહ્યા છે. નાનો મોટો કોઈ પણ પ્રસંગ હોય, તહેવાર હોય તો હળી મળી અને આશ્રમને વ્યવસ્થા આપી, વ્યવસ્થાના ભાગરૂપે કોઈ પણ સેવા મળે એ ભાવથી સેવા કરી રહ્યા છે. મિત્રો, આ રસોડું છે અને રસોડાની અંદર પણ તમામ મિત્રો જે અહીંયા સેવામાં ઉપસ્થિત છે, અહીંયા ભાત કાઢી રહ્યા છે, દાળ, શાક, ભાત, તેમજ કોઈ પણ નાના મોટા પ્રસંગની અંદર ખભેથી ખભો મિલાવીને એક તાલ મળી જો આ નાના બાળકો પણ સેવામાં પીરસવાની સેવા લઈ અને પોતાના સમયને સાર્થક કરી રહ્યા છે. એ તમામ બેડાના યુવાનો છે, બાળકો છે, અહીંયા વડીલો બેઠા છે. જો નાના મોટા બધા સહભાગી થાય અને અવસરને પાર પાડવા માટે, આ પુણ્યના કામને વધારે રંગીન બનાવવા માટે, સારો ઉજળો કરવા માટે એ અવિરત હાજરી હોય છે એની. આ બાળકો જે છે સ્કૂલના નિશાળના બાળકો જે છે, જે પૂર્ણ ભાવથી દાદાનો લોટ, હનુમાનજી દાદાનો લોટ યાની પ્રસાદ જમી રહ્યા છે. તેમની નોંધ લેવી બધાએ. મિત્રો, બેડા ગામની અંદર જે રામનાથ બાપાનો આશ્રમ છે એ બહુ તીર્થનું સ્થાન ગણાય છે. તેનો પ્રતાપ પૂજ્ય રામનાથ બાપુ અહીંયા એના સમયમાં બહુ તપસ્યા કરેલી, બહુ ભજન કરેલા. અહીંયા ભૂપત દાદા બેઠા છે, અમારા ઉલડ કાકા બેઠા છે, શ્યામજીભાઈ બેઠા છે, ભૂપતભાઈ, મોટાભાઈ, ભણિયાભાઈ છે, રઘુભાઈ, વિનોદ દાદા, કેલુભાઈ અને હનુભાઈ, પ્રમુખ અને કાપભાઈ, અમારા કેસા કાકા સરસ મજાની રસોઈ બનાવી અને પ્રેમથી, ભાવથી તમામ બાળકો હોંશે હોંશે પ્રસાદ લઈ રહ્યા છે. તો રૂડા કાર્યને ઉજળા કરવા માટે કટિબદ્ધ રીતે જે સ્વયંસેવકોની હાજરી કાયમ હોય છે અને એ આ પ્રતાપ છે, પુણ્યનો પ્રતાપ છે. તો જે બાપુની સાનિધ્યની અંદર કોઈ પણ આવે છે તો એ ત્યાં આવે છે તો આ જગ્યાના પ્રભાવને તપના બળથી આ જગ્યા એટલી શાંત અને પ્રભાવશાળી છે કે ન પૂછો વાત. તો આવો એકવાર અવશ્ય રામનાથ બાપાના આશ્રમે બેડા.